હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. હું છું નીલમ પટેલ. આજે આપણે બનાવીશું મમરાના લાડુ. લાડુ બનાવવા મેં અહીં 1 વાડકી ગોળ અને 3 વાડકી મમરા લીધા છે. આ માપ મમરાના લાડુ બનાવવા પરફેક્ટ માપ છે. સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી મમરાને શેકી લેવાના. હું અહીં 3 વાડકી નાખી દઉં છું. મમરા શેકવાથી મમરામાં રહેલું મોઇશ્ચર ઉડી જશે અને મમરા ક્રિસ્પી થાય છે. મમરાને શેકાતા 1-2 મિનિટ લાગશે. બસ આ રીતે ચેક કરી લેવાનું. મમરો તૂટી જાય એટલે આપણા મમરા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. મમરાને આપણે બાઉલમાં કાઢી લઈશું. મમરા ઠંડા પડે ત્યાં સુધી આપણે ગોળનો પાયો તૈયાર કરી લઈએ. તેમાં 1 ચમચી જેટલું પાણી રેડીશું. પાણી રેડવાથી ગોળ જલ્દી ઓગળી જાય છે. મમરાનો પાયો પાક્કો કરવાની જરૂર નથી. તેમાં ધીમે ધીમે બબલ આવવા લાગશે. અહીં આ ગેસ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે તમે જોઈ શકો છો આપણો પાયાનો કલર થોડોક બ્રાઉન થવા આવ્યો છે. હવે આપણો ગોળ ફૂલી ગયો છે. આપણે એને ચેક કરી લઈએ. આપણો ગોળ પ્રસરાતો નથી અને તૂટી જાય છે, એટલે આપણો પાયો અહીંયા રેડી છે. આપણે સહેજ વાર અહીંયા શેકી લઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી મમરાને ધીમે ધીમે નાખતા જઈશું અને હલાવતા જઈશું. હવે આપણું આ મિશ્રણ બીજા બાઉલમાં કાઢી લઈશું. અને ગરમ કઢાઈ હોય ત્યારે જ તેમાં 1 ગ્લાસ પાણી રેડી લેવાનું, એટલે આપણી કઢાઈ સરસ ચોખ્ખી થઈ જશે. હવે હાથમાં સહેજ પાણી લગાડીને આપણે ગોળ લાડુ વાળી લઈશું. ધ્યાન રાખવાનું કે મમરાનું મિશ્રણ બહુ ગરમ હોય, તેથી હાથમાં ચોંટી જાય. તો રેડી છે આપણા મમરાના લાડુ.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.